Hello friends and welcome to online lecture. Next definition is cyclic group. Let G be a group and one element in G. Suppose A belongs to G, then H is equal to A raised to N so that N belongs to N is a subgroup of G. જે આપણે પ્રૂવ કર્યું હતું A raised to N પ્રકારના એલિમેન્ટ એના સબગ્રુપ થાય. અને ઇટ ઇઝ કોલ્ડ એને જ કહેવાય સાયક્લિક ગ્રુપ ઓફ G. અને જેના વડે એ જનરેટ થાય, જે એલિમેન્ટ લીધો હોય A raised to N એનું સબગ્રુપ થાય. ને એ એલિમેન્ટ વડે જનરેટ થતું હોય તો એને કહેવાય જનરેટર ઓફ એ. અને એને આ રીતે પણ દર્શાવાય, આ રીતે. એટલે આનો મતલબ થાય A raised to N such that N belongs to N. એટલે આ એ વડે જનરેટ થાય છે અને એ સાયક્લિક ગ્રુપ છે. ફરીથી સાયક્લિક ગ્રુપ કેને કહેવાય? A raised to N such that N belongs to N. હવે સાયક્લિક a group is said to be cyclic group if A is equal to generator of A. For some A belongs to N, here A is generator of G. Note that a cyclic group can have more than one generator. એટલે એક કરતાં વધારે સાયક્લિક ગ્રુપને જનરેટર હોઈ શકે. એટલે જનરેટર કેને કહેવાય? કોઈ એક ગ્રુપ કોઈ એક એલિમેન્ટ વડે આખું ગ્રુપ જનરેટ થતું હોય, એટલે એક એલિમેન્ટ વડે તમે આખું ગ્રુપ બનાવી શકતા હોય તો એને કહેવાય જનરેટર ઓફ ગ્રુપ G. સપોઝ આ ગ્રુપ લઈ Z6 એડિશન મોડ્યુલો 6. Z6માં કેટલા એલિમેન્ટ હોય? 0, 1, 2 અપ ટુ 5, 3, 4 and 5. અને એડિશન મોડ્યુલો 6 એટલે પહેલાં સમ કરવાનું, પછી 6 વડે એને ભાંગવાનું, અને જે રિમાઇન્ડર વધે એ જવાબ આવે. એડિશન મોડ્યુલો 6. સો 1 and 5 આર જનરેટર ઓફ Z6 બીકોઝ Z6ને તમે 1 વડે જનરેટ કરી શકો. કેમ કે 1 raised to 5 શું થાય? 1 થાય. 1 સ્ક્વેર એટલે 1 સ્ક્વેરનો મતલબ શું થાય? 1 એડિશન મોડ્યુલો 6. અહીંયા જે બાઇનરી ઓપરેશન આપ્યું એ વચ્ચે આવે અને પ્લસ 1. તો 1 + 1 2 થાય. 2 ભાગ્યા 6 એટલે રિમાઇન્ડર 2 જ આવે. રિમાઇન્ડર 2 એટલે 1 એલિમેન્ટ બન્યો, 2 બન્યો. 1 ક્યુબ એટલે 1 + 1 + 1 3. રિમાઇન્ડર શું આવે? ભાગ્યા 6 કરો તો 3 જ આવે. 1 raised to 4 એટલે 4. 1 raised to 5 એટલે 5. 1 raised to 6 એટલે 6. 1 raised to 6 એટલે 1 એડિશન મોડ્યુલો 6, 1 પ્લસ એડિશન મોડ્યુલો 6 એમ 6 વાર. તો 6. રિમાઇન્ડર શું આવે? 0. કેમ કે 6 ભાગ્યા 6 કરો તો 6 × 6, રિમાઇન્ડર આવે 0. તો એનો આન્સર શું આવે? 1 raised to 6 એટલે 0. અહીં એડિશન મોડ્યુલો શું છે એના ઉપર ડિપેન્ડ કરે. સો 1 raised to 6 is 0 and Z6. તો બધા એલિમેન્ટ બની ગયા 0, 1, 2, 3, 4 and 5 જે Z6ના એલિમેન્ટ છે. તો 1 is generator of Z6 એમ કહી શકાય. 1 is generator of Z6. હવે બીજો કયો જનરેટર આપેલો છે? 5. સો 5 raised to 1 એટલે 5. 5 raised to 2 એટલે 5 એડિશન મોડ્યુલો 6 5 એટલે 10. રિમાઇન્ડર કેટલી આવે? ઇક્વિવેલન્ટ ટુ 10 છે. રિમાઇન્ડર કેટલી આવે? 5. 10 ભાગ્યા 6. 1 વડે ભાગાલે 6 અને 4 રિમાઇન્ડર આવશે. એ રીતે 5નો ક્યુબ કરો, 5 4 કરો, એ રીતે બધા એલિમેન્ટ જનરેટ થશે. 0, 1, 2, 3, 4 and 5. આ બધા એલિમેન્ટ 5 વડે જનરેટ થશે. તો Z6 એડિશન મોડ્યુલો 6 આ ગ્રુપના કેટલા જનરેટર મળ્યા? 2. એટલે કોઈ એક ગ્રુપના એક કરતાં વધારે જનરેટર મળી શકે એવું આપણે સાબિત કર્યું આ એક્ઝામ્પલ દ્વારા. સો નેક્સ્ટ એક્ઝામ્પલ Z7 એડિશન મોડ્યુલો 7. ઇટ ઇઝ સાયક્લિક ગ્રુપ હેવિંગ મોર દેન 2 જનરેટર. One can show that 1, 2, 3, 4, 5, 6 આ બધા એના જનરેટર બનશે. તો ઓલ એલિમેન્ટ ઓફ Z7 એક્સેપ્ટ 0 આર જનરેટર ઓફ Z7. એટલે Z7ના કેટલા જનરેટર બનશે? 1. એને આ રીતે દર્શાવાય: લેસ ધેન, ગ્રેટર ધેન 1, 2, 3, 4, 5 and 6. 0 સિવાયના બધા એના જનરેટર બનશે. ક્યાં સુધી? 6 સુધી. નેક્સ્ટ ઇઝ Z plus is cyclic group whose generator is plus or minus 1.
એટલે Z પ્લસ એટલે સેટ ઓફ ઓલ ઇન્ટીજર વિથ બાઇનરી ઓપરેશન એડિશન. એન્ડ Z ઇઝ નોટ અ જનરેટર A એટલે એના સિવાયના કોઈ પણ એના જનરેટર બનશે નહીં એવું પણ સાબિત કરવાનું છે. તો 1/0 એટલે 0 એ જેનો આઈડેન્ટિટી થશે એ મળી ગયો. 1/1 ઇઝ 1. 1/2 એટલે 1 + 1. 1/2 એટલે બાઇનરી ઓપરેશન સિમ્પલ એડિશન. તો 1 + 1 ઇઝ 2. તો 1/2 શું મળ્યો? 2. 1³ એટલે 1 + 1 + 1 એટલે 3. 1/4 એટલે 4. એ જ રીતે 1/-1 એટલે -1. 1/-2 એટલે -2. એ રીતે એના બધા જનરેટર બનશે. સો 1 અને -1 વડે આખો Z તમે બનાવી શકો. તો સિમિલરલી વન કેન શો દેટ Z ઇઝ ઇક્વલ ટુ -1 વડે આખો જનરેટર બનાવી શકો. કેમ કે -1 સ્ક્વેર કરો તો -1 એટલે શું આવશે? -2. આનું ઊંધું થઈ જાય. -1³ કરો તો -1 એટલે આવશે -3. હવે -1 કરો તો 1 + 1 2 મળશે. -1 એટલે 1 મળશે. -1 0 ઘાત એટલે 0 મળશે. એ રીતે બધા આખો Z ડેવલપ કરી શકશો. કેના વડે? -1 અને 1 વડે. તો એના જનરેટર ક્યાં થયા? 1 અને -1. બીજો કોઈ પણ એવો એલિમેન્ટ ન મળે કે આખો Z બની શકે. ઓલ્સો ઓબ્ઝર્વ ધેટ Z ઇઝ નોટ અ જનરેટર કેના? -1 અને 1 સિવાયના. Note that infinite cyclic group can have at most 2 distinct generator. આ ઇન્ફાઇનાઇટ સાયક્લિક ગ્રુપ હતું. આમાં કેટલા નંબર ઓફ એલિમેન્ટ છે ઝેડમાં? ઇન્ફાઇનાઇટ. અને સાયક્લિક ગ્રુપ એ જનરેટર કેટલા મળ્યા? 2. તો એવું કહી શકો ઇન્ફાઇનાઇટ સાયક્લિક ગ્રુપ કેન હેવ મોર ધેન 2 ડિસ્ટિંક્ટ જનરેટર. જુદા છે 1 અને -1. નેક્સ્ટ થિયરમ. G be a group and A belongs to G, then prove that H is equal to A raised to N such that N belongs to H is smallest cyclic groups of G containing A. એટલે નાનામાં નાનું સાયક્લિક ગ્રુપ કયું બને? Gનું, કે A raised to N વાળું. એ જો Gનો એલિમેન્ટ હોય ને A raised to N એ સ્મોલેસ્ટ સાયક્લિક ગ્રુપ બને. We have proves H જો સબગ્રુપ હોય Gનું in theorem 6, so we saw that H is smallest subgroup which contain in A. In previous theorem let H dash be a cyclic group of G such that A belongs to H dash. We saw that H is containing H dash. એટલે કે આમાં શું નાનામાં નાનું H આપણે સાયક્લિક ગ્રુપ છે એવું બતાવવાનું છે. તો ધારો કે H ડેશ પણ સાયક્લિક ગ્રુપ છે અને એમાં A એલિમેન્ટ આવેલો છે. તો આપણે આવું બતાવો H કન્ટેનિંગ H ડેશ. H કન્ટેનિંગ H ડેશ. તો H થઈ જાય નાનામાં નાનું સાયક્લિક ગ્રુપ. સો X બિલોંગ્સ ટુ H અને કેના વડે જનરેટ થાય છે? A વડે. તો implies X is equal to A plus for some positive belongs to A. Some positive A belongs to Z. So X is equal to A positive belongs to H dash as A belongs to H dash. A એલિમેન્ટ જો H ડેશમાં હોય તો એના બધા પોઝિટિવ નંબર એ પણ H ડેશમાં જ હોય. કેમ કે આખો એમ H ડેશમાં હોય તો એ પોઝિટિવ પણ H ડેશમાં હોય. Thus X belongs to H implies કેમાં મળ્યું? H ડેશમાં મળ્યું જ્યાં એ બતાવ્યું. તો X બરાબર શું લીધું હતું? A પોઝિટિવ. તો X આપણે કેમાં લીધો હતો? Hમાં લીધો તો મળ્યા H ડેશમાં. તો H is subset of H dash. Thus H is equal to generator of A is smallest cyclic group of G containing A. Now we are going to prove the most beautiful theorem abstract algebra which is Lagrange's theorem. It is most IMP theorem. Lagrange's theorem જે હમણાં જોઈશું. The Lagrange's theorem is very much useful for study of group theory
We proved this theorem after completing necessary preliminary definition and theorem. After proving Lagrange's theorem, we will test the beauty of it during application, proving corollaries to it. એટલે પહેલાં થોડીક ડેફિનેશન અને થિયરમ જોવો પડશે, એના પછી આપણે લાંગ્રાજસ થિયરમ પ્રૂવ કરી શકશું. તો કોંગ્રુઅન્સ મોડ્યુલો એચ, આને વંચાય કોંગ્રુઅન્સ મોડ્યુલો એચ. આવી રીતે આપેલું હોય એ બી મોડ એચ, તો આને વંચાય એ કોંગ્રુઅન્સ ટુ બી મોડ એચ. So H is subgroup of G and AB belongs to H, then A is said to be congruent to B if AB inverse belongs to H, and if so we will write, એટલે કે આને રખાય A congruent to B mod H. એટલે આ બે ઇક્વિવેલન્ટ છે. આ થતું હોય તો AB ઇન્વર્સ H માં આવે, અને AB ઇન્વર્સ H માં હોય તો A congruent to B mod H એમ પણ લખાય. તો this relation congruent to define as above is called congruence modulus H relation. એટલે કે આ એક રિલેશન છે. એક્ઝામ્પલ જોઈએ તો ઇફ ગ્રુપ G is equal to Z પ્લસ લઈ, Z with બાઇનરી ઓપરેશન એડિશન, એન્ડ સબગ્રુપ લઈ 2Z, જે પણ આપણે પ્રૂવ કર્યું હતું. 2Z નું સબગ્રુપ શું છે? 2Z. Z નું સબગ્રુપ છે 2Z. તો 5 congruent to 3 mod H, H એટલે 2Z. તો શું મળે એનો આન્સર? તો 5, આને કઈ રીતે લખાય? એ બી ઇન્વર્સ, આ બી છે આપણો 3, તો 3 ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ શું થાય? 5 into 3 નો મતલબ શું થાય? કેમ બાઇનરી ઓપરેશન એડિશન આપેલું છે, તો 5 પ્લસ અહીંયા ઇન્વર્સનો મતલબ શું થાય? ઇન્વર્સનો મતલબ -3, કેમ કે બાઇનરી ઓપરેશન એડિશન આપેલું. મલ્ટિપ્લિકેશન હોય તો 3 ઇન્વર્સને આપણે લખત 1/3. અહીંયા એડિશન બાઇનરી ઓપરેશન આપેલું છે, તો ઇન્વર્સનો મતલબ થાય -3. તો ઇન્વર્સનો મતલબ થાય -3. તો 5 - 3 is 2, સોરી +2. એ પણ એચમાં આવે, કેમ કે એચ શું એ 2Z, એચ છે 2Z. 2Z એટલે સેટ ઓફ ઓલ ઇવન ઇન્ટીજર. 2 પણ ઇવન ઇન્ટીજર છે, તો એચમાં આવશે. એ જ રીતે 7 congruent to 12 mod H, H એટલે 2Z. 7 congruent to 12 નો મતલબ 7 into 12 inverse is equal to 7 minus 12 is -5, doesn't belongs to H. -5 આવે નહીં H માં, કેમ કે 5 ઇવન ઇન્ટીજર નથી. Note that if G is equal to Z and H is equal to NZ, NZ એટલે N belongs to N. 1 લ્યો તો એ Z પોતે થાય, 2 લ્યો તો 2Z, 3 લ્યો તો 3Z, એ રીતે. બે એલિમેન્ટ લઈ G માં, AB belongs to G, so A congruent to B mod H, જ્યાં G બરાબર શું લીધું હતું? Z, એટલે કે G is equal to Z. so A congruent to B mod H. આ રીતે હોય તો શું લખાય? આનો મતલબ શું થાય? AB inverse belongs to H, H બરાબર શું લીધું આપણે? NZ. so with respect to binary operation addition જ છે, તો AB inverse નો મતલબ શું થાય? A plus B inverse નો મતલબ -B. એ પણ કેમાં આવે? H માં. H એટલે શું લીધું હતું? NZ. so A minus B belongs to H is equal to NZ. so A minus B belongs to NZ હોય, આ હોય તો N ડિવાઇઝ B minus A થાય હંમેશા. N ડિવાઇઝ B minus A, કેમ કે A minus B NZ માં હોય તો N ડિવાઇઝ B minus A, અથવા આ રીતે પણ લખી શકાય A congruent to B mod N. આનો મતલબ એ જ થાય કે N ડિવાઇઝ A minus B અથવા B minus A, પોતા સેમ. Thus congruence modulo H is generalization of congruence modulo N defined on Z. Next definition is right coset and left coset. So H is subgroup of G and let A belongs to G, then the set HA, એટલે કે A કેમાંથી લીધો? G માંથી, અને H થયો H નો એલિમેન્ટ, એટલે એવો સેટ બનાવ્યો HA such that H belongs to H. તો આને કહેવાય રાઇટ સબગ્રુપ, રાઇટ કોસેટ. કેમ કે G નો એલિમેન્ટ જમણી બાજુ હોય H ની, તો એને કહેવાય રાઇટ કોસેટ, અને G નો એલિમેન્ટ such that H belongs to H ડાબી બાજુ હોય તો એને કહેવાય લેફ્ટ કોસેટ.
લેફ્ટ કોસેટ ઓફ ગ્રુપ જી. અને આ રીતે ડિફાઇન થાય, કેપિટલ એચ એ જ્યાં જમણી બાજુ જીનો એલિમેન્ટ છે ઇઝ ઇક્વલ ટુ એચ એ સચ ધેટ એચ બિલોંગ્સ ટુ એચ. અને લેફ્ટ કોસેટ હોય તો શું આવે, એને આ રીતે દર્શાવાય એ એચ, કેમ કે લેફ્ટ સાઈડ જીનો એલિમેન્ટ છે, સચ ધેટ એ એચ સચ ધેટ એચ બિલોંગ્સ ટુ એચ. નોટ ધેટ ઇફ એચ એચ સબગ્રુપ ઓફ જી બાઇનરી ઓપરેશન આપેલું છે સ્ટાર, તો એચ એ ઇઝ ઇક્વલ ટુ શું લખાય, એચ સ્ટાર એ, અને એ એચ ઇઝ ઇક્વલ ટુ એ સ્ટાર એચ એ રીતે લખાય, કેમ કે મલ્ટિપ્લિકેશનનો મતલબ શું થાય, એચ એ વચ્ચે બાઇનરી ઓપરેશન આવે. એડિશન હોત તો અહીં એડિશન આવત, પણ અહીં આપણે શું આપેલું છે, સ્ટાર. હવે ઇફ એચ ઇઝ ઇક્વલ ટુ 2z વિથ બાઇનરી ઓપરેશન એડિશન એન્ડ જી ઇઝ ઇક્વલ ટુ ઝેડ પ્લસ વિથ બાઇનરી ઓપરેશન એડિશન. એટલે આ ગ્રુપ અને સબ ગ્રુપ આપેલા છે. સો એચ એ ઇઝ ઇક્વલ ટુ એચ પ્લસ એન, એ એચ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ એ, જે હમણાં વાત કરી. સેકન્ડ મોડ્યુલસ લઈ એચ એ ઇઝ ઇક્વલ ટુ એચ થાય અને ઇઝ ઇક્વલ ટુ એચ થાય. આનો કંઈ મિનિંગ નથી. સો થિયરમ 8 નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું, અને નેક્સ્ટ લેક્ચરમાં લાંગ્રાજીસ થિયરમની પ્રૂફ જોશું, જે મોસ્ટ આઈએમપી થિયરમ છે. સો થેન્ક્સ ફોર વોચિંગ.